વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે જામ બનાવીશું. જનરલી મિક્સ ફ્રૂટ જેમ માર્કેટમાં મળતો જ હોય છે, પણ આજે આપણે ખૂબ જ સરળતાથી બને એવો લાલ મરચાંનો સ્પાઇસી જામ બનાવીશું. તો તેના માટે 250 ગ્રામ લાલ મરચાં ફ્રેશ લીધેલા છે. આવા જાડી સાલના આવે છે તે લીધેલા છે. તેને કટ કરી તેની નસ અને બી બધું જ નીકાળીને તૈયાર કરેલા છે. 150 ગ્રામ ખાંડ, 1 ચમચી જીરું લીધેલું છે, તેને કાચું જ ક્રશ કરી લીધેલું છે, 1 ચમચી લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી પાણી. હવે આપણે પ્રેશર કુકર લઈ તેમાં આ મરચાં નાખી દઈએ. તેમાં આપણે 1 ચમચી પાણી એડ કરીશું. ઢાંકણ બંધ કરી અને 1 વિસલ કરી લઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. 1 વિસલ કરી લીધી છે, જોઈ લઈએ. હવે આમાંથી વરાળ નીકળે ત્યાં સુધી ઠંડુ કરી લઈએ. હવે મરચાં ઠંડા થઈ ગયા છે. એક મિક્સર જાર લઈ મરચાં આપણે તેમાં લઈ લઈએ. હવે તેને આપણે ક્રશ કરીને તૈયાર કરીએ. મરચાંની સરસ ફાઇન પેસ્ટ બનીને તૈયાર છે. આ પેસ્ટને આપણે ગાળવાની જરૂર નથી, કારણ કે આપણે બી અને નસ બધું જ કાઢી નાખેલું હતું. પેસ્ટને આપણે કડાઈમાં લઈ લઈએ. હવે જેટલો આપણે મરચાંનો પલ્પ તૈયાર થયો છે એટલી જ આપણે ખાંડ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. જેટલો મરચાંની પલ્પ તૈયાર થાય એટલી જ આપણે ખાંડ લઈશું. હવે ખાંડ મેલ્ટ થાય અને જેમની જેવી થિકનેસ આવે ત્યાં સુધી રહેવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવું. આપણે ફ્રૂટના જેમ તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે સ્પાઇસી જેમ છે. આને તમે અલગ અલગ રીતે ઉપયોગ કરી શકો છો. સ્ટાર્ટર્સ સાથે લઈ શકાય, કોઈ ચટણીની જગ્યાએ પણ લઈ શકો, બ્રેડ પર સ્પ્રેડ કરીને ખાઈ શકો, પરાઠા કે રોટલી સાથે પણ બહુ જ સરસ લાગે છે. આ સ્પાઇસી જેમ બનાવશો તે આખું વરસ તમે અલગ અલગ રીતે ઉપયોગ કરી શકશો. તો જેમ થોડો થીક થઈ ગયો છે, તેનો કલર પણ બહુ જ સરસ લાગે છે. હવે આપણે આની અંદર બીજી વસ્તુઓ એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લીંબુનો રસ અને આ કાચા જીરાનો જ પાવડર કરી લીધેલો છે તે એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. આમાં આપણે 3 વસ્તુ પ્રિઝર્વેટિવ માટે એડ કરી છે, જેમાં ખાંડ, મીઠું અને લીંબુ છે. આ ત્રણેય વસ્તુથી આ લાંબો સમય સુધી ટકી રહે છે. આની અંદર કોઈ પણ વધારે મસાલા નાખવાની જરૂર નથી. એકલા જીરાના ટેસ્ટથી તે બહુ જ સરસ લાગશે. હવે જેમ સરસ ઠીક થઈ ગયો છે, ગેસ બંધ કરી દઈએ. તેને આપણે ઠંડુ થવા માટે નીચે લઈ લઈએ. આ જેમને આપણે સ્ટોર કરવો હોય તો બરાબર ઠંડુ કરી લેવું. બરાબર ઠંડુ થઈ જાય પછી જ તેને આપણે એરટાઇટ બરણીમાં ભરી સ્ટોર કરી શકાય છે. આ રેડ ચીલી જેમને તમે બહાર જ 4 મહિના સુધી સ્ટોર કરી શકશો. અને જો તમારે આખું વરસ તેનો લાભ લેવો હોય તો તેને 1 વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. ખૂબ જ સરળ છે બનાવવામાં. તો આજે ટ્રાય કરજો બનાવવાની. અને આ રેસીપી પસંદ આવી હોય તમારા ગ્રુપમાં શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.